નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી થિયરી જોઈ, પછી કાલે થોડા દાખલા કર્યા હતા, બરોબર। આજે એક નવા દાખલા લઈને આવ્યો છું કે નીચે દર્શાવેલ બાજુ ધરાવતા બહુકોણના અંદરના ખૂણાના માપનો સરવાળો શોધો। બહુકોણ એટલે તો તમને ખબર જ છે, નાનામાં નાનો બહુકોણ તો ત્રિકોણ, અને સૌથી મોટામાં મોટો તો એનકોણ, બરોબર। તો એ બહુકોણ હોય, આપણને ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ખબર છે, એટલે કે ત્રણેય અંદરના ખૂણાના માપનો સરવાળો 180, બરોબર। ચતુષ્કોણના તો 360, બરોબર। તો એવી રીતના ચતુષ્કોણ ત્રિકોણનો ખબર છે તમને, ચતુષ્કોણનો ખબર છે, પંચકોણનો ખબર છે નહીં, બરોબર। પંચકોણનો નથી ખબર, ષષ્ઠકોણનો નહીં, સપ્તકોણનો તો નથી ખબર, અષ્ટકોણનો નથી ખબર, તો એ શોધવો કેવી રીતના, બરોબર। તો એનું સૂત્ર આપણે ચોપડીની અંદર આપેલું છે કે બહુકોણના અંદરના ખૂણાના માપનો સરવાળો શોધવાનું સૂત્ર। આ સૂત્ર પણ એક્ઝામમાં એમસીક્યુ તરીકે આવે કે કૌંસની અંદર n-2 ગુણ્યા 180, એટલે n એટલે શું થશે તો n બાજુની સંખ્યા, શું થાય બાજુની સંખ્યા, એટલે બહુકોણ હોય બહુકોણના બાજુની સંખ્યા થાય, બરોબર। આ સૂત્ર પણ એમસીક્યુ ની અંદર પૂછાય, બહુકોણના અંદરના ખૂણાના માપનો સરવાળો બરાબર n-2 ગુણ્યા 180, બરોબર। આવા ચાર સૂત્ર બીજા બનાવી નીચે મૂકેલા હોય એમસીક્યુ માં, બરોબર। અને સવાલ પૂછ્યો કે બહુકોણના અંદરના ખૂણાના માપનો સરવાળો શોધવાનું સૂત્ર કયું છે, તો આપણે એનું સિલેક્શન કરવાનું। તો આપણે કયું સૂત્ર છે n-2 ગુણ્યા 180, બરોબર। આ સૂત્રના આધારે આપણે અહીંયા થોડા દાખલા ગણીશું। આ દાખલા છે પહેલો 4 શું બાજુ છે, 4 બાજુ વાળો બહુકોણ એટલે ચતુષ્કોણ। તો આ ચતુષ્કોણ નો અંદરના ખૂણાના માપનો સરવાળો શોધવાનો છે, બરોબર। તો અંદરના ખૂણાના માપનો સરવાળો તો આપણે જ્યારે દાખલા ગણ્યા ત્યાં બધું ડિટેલમાં લખતા હતા, આમાં ડિટેલમાં લખવા જવાની જરૂર નથી, ડાયરેક્ટ જ સૂત્ર મૂકવાનું n-2 ગુણ્યા 180। n ની કિંમત તમને ખબર છે કેટલી, તો 4 2 ગુણ્યા 180, 4 માંથી 2 જાય તો 2 ગુણ્યા 180, 18 36, અને આ શૂન્ય એટલે કેટલા થયા 180 ગુણ્યા 2 360। જો ચતુષ્કોણ છે તો 360 આવ્યું, બરોબર। સેમ એવો બીજો દાખલો, તો આ n એટલે શું થયા 5, બરોબર। સૂત્ર પ્રમાણે આપણે સૂત્ર મૂકીએ કે n-2 ગુણ્યા 180 એટલે કે 5 છે, એટલે પંચકોણ કહેવાય। તો પંચકોણ પાંચે ખૂણાના માપનો સરવાળો કેટલો, તો n ની જગ્યાએ 5 મૂકીએ, 5 - 2 ગુણ્યા 180, સાદું રૂપ આપીએ કૌંસનું, 5 માંથી 2 જાય તો 3 ગુણ્યા 180, 18 54 540, બરોબર। એટલે પંચકોણના દરેક ખૂણાનો સરવાળો કરવામાં આવે તો એનો જવાબ કેટલો આવશે 540। એવી રીતના ષષ્ઠકોણ, બરોબર। તો n બરાબર આને 6 કહેવાય, તો એનું સૂત્ર મૂકીએ n-2 ગુણ્યા 180। આપણે શોર્ટમાં જ ગણવાનું અત્યારે, કેમ કે એમસીક્યુ છે એટલા માટે, બરોબર। n-2 ગુણ્યા 180, તો n બરાબર આપણે 6 - 2 ગુણ્યા 180, બરોબર। તો 6 માંથી 2 જાય તો કેટલા બચશે, તો 4 ગુણ્યા 180, બરોબર। 18 72, બરોબર। 72 એટલે 180 નું શૂન્ય એટલે 720, બરોબર। એટલે ષષ્ઠકોણના દરેક ખૂણાનો સરવાળો કેટલો થશે, તો 720 થાય, બરોબર। એવી રીતના આપણે સપ્તકોણનો શોધીએ, તો n બરાબર 7 કહેવાય, તો એનું સૂત્ર મૂકીએ n-2 ગુણ્યા 180, n ની કિંમત કેટલી, તો 7 - 2 ગુણ્યા 180, 7 એટલે 7 માંથી 2 જાય તો 5 ગુણ્યા 80, બરોબર। 18 50 90, તો કેટલું આવે 900 આવ્યું, કેટલું આવ્યું 900। એટલે સપ્તકોણના અંદરના દરેક ખૂણાના માપનો સરવાળો કેટલો થાય 900। આપણને અત્યાર સુધી ત્રિકોણ અને ચતુષ્કોણનું જ ખબર હતી, અત્યારે આપણે શીખ્યા ચતુષ્કોણનું તો શીખ્યા, પંચકોણ, ષષ્ઠકોણ, સપ્તકોણ। હવે ત્રિકોણનું પણ જોઈએ, ત્રિકોણનું કેટલું થાય n બરાબર 3, બરોબર। તો n-2 ગુણ્યા 180, n ની કિંમત 3
ગુણ્યા 2 ગુણ્યા 180 3 માંથી 2 જાય તો 1 1 ગુણ્યા 180 માટે 180 ગુણ્યા 1 એટલે 180 થાય બરોબર આ પણ ખ્યાલ આવી હવે 12 કોણનું જોઈએ તો n બરાબર 12 કહેવાય બરોબર 12 કોણ તો 12 કોણનું n - 2 ગુણ્યા 180 બરાબર તો n કેટલા 12 - 2 ગુણ્યા 180 બરાબર 12 માંથી 2 જાય તો 10 ગુણ્યા 180 બરાબર 180 ગુણ્યા 10 કરો તો 1800 થાય એટલે 12 કોણના અંદરના દરેક ખૂણાના માપનો સરવાળો કરવામાં આવે તો 1800 આવશે બરોબર ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો આમાંથી એમસીક્યુ પૂછાઈ શકે સવાલ કેવો નીકળે આનો કે નિયમિત પંચકોણના દરેક અંદરના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય નીચે આવા 5 જવાબ આપેલા હોય એમાંથી આપણે પસંદ કરવાનું ત્યારે પંચકોણ સવાલમાં કહી દીધું હોય તો આ સૂત્ર મૂકીને એની જગ્યાએ 5 મૂક્યો અને એની કિંમત મળી જશે બરોબર સેમ આવા બે ત્રણ દાખલા હું તમને હોમવર્કમાં આપું છું એ તમારે જાતે ગણવાના છે 9 બરોબર 8 એટલે 10 9 કોણનું શોધવાનું 10 કોણનું શોધવાનું અને 9મો દાખલો 11 કોણ અને 10મો દાખલો 13 કોણ આટલા બહુકોણના ખૂણાના જવાબ જાતે ખૂણાના માપનો સરવાળો જાતે શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો હવે બીજી મેથડ છે બરોબર કે નીચેની બાજુ ધરાવતા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ બરોબર આ ક્વેશ્ચન સમજવા જેવો છે કે નીચેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ એટલે કે આ બાજુઓ છે 4 બાજુ એટલે ચતુષ્કોણ 5 એટલે પંચકોણ 6 એટલે ષષ્ઠકોણ 8 એટલે અષ્ટકોણ બરોબર એ બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણ છે એટલે આ બધાના નિયમિત બહુકોણ એટલે એના બાજુઓના માપ સરખા અને અંદરના દરેક ખૂણાના માપ સરખા હોય બરોબર પણ એ કેટલા છે નથી ખબર પણ આપણને બહિષ્કોણ કીધો છે બહિષ્કોણ એટલે એના બહારનો ખૂણો બરોબર હવે ચતુષ્કોણ હોય બરોબર તો અંદરનો ખૂણો કયો તો બહારનો ખૂણો કયો થયો આ બહારનો ખૂણો પછી આ બહારનો ખૂણો કેટલાનો બરોબર એ આપણે બહિષ્કોણ શોધવાનો છે બરોબર બહિષ્કોણ શોધવાનો છે બહિષ્કોણનું માપ એટલે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કોઈ પણ બહુકોણ હોય પંચકોણ હોય ત્રિકોણ હોય કે કોઈ પણ બહુકોણ હોય એના બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો 360 હોય પછી 15 કોણ હોય 18 કોણ હોય ગમે હોય આ એમસીક્યુ પૂછાઈ શકે મોસ્ટ ટાઈમ એમસીક્યુ કે બધા જ બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો તો 360 નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો બરોબર આવો એમસીક્યુ આવી શકે તો આપણે શોધીએ કે અહીં આપણને શું કીધું કે નીચેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ શોધો હવે આ ચતુષ્કોણ છે ચતુષ્કોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય તો સિમ્પલ છે દરેક બહુકોણ હોય એના બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો તો કે 360 બરોબર હવે ચતુષ્કોણનો શોધવાનો છે ચતુષ્કોણના બહિષ્કોણનું માપ કેટલું તો ચતુષ્કોણ છે તો 4 વડે જ ભાગવાનું કેટલા વડે 4 વડે 9 ચોક 36 એટલે આ 90 થયું તો ચતુષ્કોણના બહિષ્કોણનું માપ કેટલું 90 અંશ એવી જ રીતે પંચકોણ છે બરોબર તો પંચકોણ છે તો પંચકોણના દરેક બહિષ્કોણના ખૂણાના માપનો માપ કેટલું તો 360 પંચકોણ છે એટલે 5 વડે ભાગવાનું બરોબર ભાગ ચાલે 7 × 35 બરોબર અને 2 5 10 બરોબર એટલે 72 × 5 કરો તો 360 આવે એટલે આપણે ભાગાકાર કર્યો તો 72 અંશ આવ્યો એટલે પંચકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું 72 અંશ એ જ રીતે ષષ્ઠકોણ છે તો ષષ્ઠકોણને 360 વડે ભાગો બરોબર 360 ને 6 વડે ભાગો તો 60 × 360 એટલે ષષ્ઠકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું 60 અંશ બરોબર હવે 360 ભાગ્યા 8 કરીએ બરોબર અષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું તો 8 છે બરોબર 8 ચોક 32 અને 8 × 40 45 એટલે 45 8 360 થાય કેટલા થાય 45 8 360 એટલે અષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું આવ્યું તો 45 અંશ એટલે સિમ્પલ લેંગ્વેજમાં કોઈ પણ બહુકોણના બહિષ્કોણનું માપ શોધવાનું હોય ને તો એની બાજુની જે સંખ્યા છે ને
એને 360 ભાગ્યા બાજુની સંખ્યા કરી નાખવાની એટલે બહિષ્કોણનું માપ આવે. સિમ્પલ માં સિમ્પલ. એમસીક્યુ ને ઝડપી જવાબ આપવા માટે એમસીક્યુ ની અંદર કોઈ પણ બહુકોણનો બહિષ્કોણનું માપ શોધવાનું હોય તો 360 ભાગ્યા બહુકોણની બાજુની સંખ્યા એટલે આપણો જવાબ મળી જાય. જો ષષ્ઠકોણ છે, ષષ્ઠકોણનું શોધવાનું છે તો 360 ભાગ્યા 6, ષષ્ઠકોણની 6 બાજુ એટલે બહિષ્કોણનું માપ કેટલું આવ્યું તો 60 અંશ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બીજા આવા દાખલા હું તમને હોમવર્કમાં પૂછું. વિદ્યાર્થી મિત્રો, હવે હું તમારી સમક્ષ મોસ્ટ ટાઈમ એમસીક્યુ લઈને આવ્યો છું. ખાસ વિદ્યાર્થી મિત્રો સમજો, આવા એકાદા બે એમસીક્યુ પૂછાશે. હવે આ અમુક સવાલ છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 140 હોય. પહેલો સવાલ શું? એક નિયમિત બહુકોણને કેટલી બાજુ એટલે કેટલી બાજુ વાળો બહુકોણ છે એ આપણને ખબર નથી, પણ તેના અંતઃકોણનું માપ 140 આપ્યું છે. અંતઃકોણ એટલે કે અંદરના ખૂણાનું માપ આપ્યું, બરોબર? અને એની બાજુ શોધવાની. તો શું કરવાનું? જે પણ સવાલમાં અંતઃકોણનું માપ આપ્યું હોય તો એના બહિષ્કોણનું માપ શોધવાનું. તો અહીં અંતઃકોણનું માપ કેટલું છે? તો અંતઃકોણ નું માપ કેટલું છે? તો 140, બરોબર? 140 છે. તો હવે એના બહિષ્કોણનું માપ શોધવાનું. અંતઃકોણનું માપ આપ્યું હોય, બહિષ્કોણનું માપ શોધવું પડે. કેમ કે આપણે બહુકોણની બાજુની સંખ્યા જોતી હોય તો બહિષ્કોણના માપની જરૂર પડે. એટલે બહિષ્કોણનું માપ શોધવા માટે 180 માઈનસ અંતઃકોણ, બરોબર? એટલે 180 માઈનસ 140 કેટલા આવ્યા? 40, બરોબર? 180 માંથી 140 ગઈ તો 40 આવ્યા. હવે એને 360 ભાગ્યા 40 કરવાના. જે જવાબ આવ્યો હોય ને એના ભાગ્યા 40, બરોબર? 40 કરો એટલે આપણને n મળી જશે. n શોધવાનો થાય ને બાજુની સંખ્યા. એટલે જો 40 9 9 ચોક 36 એટલે 40 9 360 થાય એટલે 9. એટલે 9 કોણનું અંતઃકોણનું માપ 140 છે, બરોબર? ફરીથી સમજો, કોઈ પણ બહુકોણની બાજુની સંખ્યા શોધવાની હોય તો એના પહેલા બહિષ્કોણનું માપ શોધવું પડે. આપણને સવાલમાં અંતઃકોણનું માપ આપ્યું છે તો પહેલા બહિષ્કોણનું માપ શોધવાનું, બરોબર? હવે તમને એમ થતું હશે સર આટલી મોટી ગણતરી કેમ કરી? આપણે આ તો તમને સમજાવવા માટે પહેલા સવાલમાં આટલી મોટી ગણતરી કરી, બરોબર? હવે બીજો સવાલ જુઓ, સેમ એના જેવો છે. અહીંયા પણ એક નિયમિત બહુકોણ છે, કેટલી બાજુ હોય તે આપણે શોધવાની. તો તેના દરેક અંતઃકોણનું માપ 160 છે. હવે આપણને અંતઃકોણનું માપ આપ્યું છે, અંતઃકોણનું માપ કેટલું છે? 160, બરોબર? તો આપણે બહિષ્કોણનું માપ શોધવું પડે. માટે બહિષ્કોણનું માપ બરાબર 180 માઈનસ 160 તો કેટલા આવ્યા? 20 આવ્યા. એને n શોધવાના છે એટલે 360 ભાગ્યા 20, બરોબર? તો કેટલા થાય? 360 ગુણ્યા 10 છેદમાં 2 ગુણ્યા 10, 10 10 ગયા, બરોબર? 18 દુ 36 એટલે 18 બાજુ થશે. કેટલી થશે? 18, બરોબર? કેટલી થઈ? 18 બાજુ થઈ. એ જ રીતે આપણને અંતઃકોણ આપ્યો હોય ને આપણે બાજુઓની સંખ્યા શોધીએ છીએ, બરોબર? હવે ત્રીજા સવાલમાં એવું છે, અહીંયા તમને બહિષ્કોણનું માપ આપેલું છે કે એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 90 થાય, બરોબર? અહીંયા આપણને એવું કીધું એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 90 થાય. અહીંયા બહિષ્કોણનું માપ આપી દીધું છે તો n બરાબર 360 ભાગ્યા 90. કેમ ડાયરેક્ટ આમ મૂક્યું? કેમ કે બહિષ્કોણનું માપ તો આપણને આપી દીધું છે, શોધવાની જરૂર નથી. 9 ચોક 36 એટલે 90 ચોક 360 થાય એટલે n બરાબર જવાબ શું આવ્યો? 4. એટલે ચતુષ્કોણ છે, બરોબર? પછી સિમ્પલ આ દાખલો શોર્ટમાં પતી જાય. જો અંતઃકોણ આપ્યો હોય તો જ બહિષ્કોણનું માપ શોધવું, એટલું યાદ રાખજો. ચોથો સવાલ, એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 60 હોય. અહીંયા બહિષ્કોણનું માપ આપી દીધું એટલે n બરાબર 360 ભાગ્યા 60, n બરાબર 6. ષષ્ઠકોણ છે. કયું છે? ષષ્ઠકોણ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ 4 MCQ મોસ્ટ IMP છે.